હેલો ફ્રેન્ડ્સ, હું છું મનન પટેલ. એમ ફોર મનંચલમાં તમારું સ્વાગત છે. આપણે ગયા વિડીયોની અંદર ઘન કેવી રીતે શોધવા એ આપણે જોયા હતા, એની સાથે સાથે સ્વાધ્યાય 7.1 પૂર્ણ કર્યો હતો. હવે આ વિડીયોની અંદર આપણે જોઈશું અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ અને ઘનમૂળનું અનુમાન કેવી રીતે કરવું, એની સાથે સાથે સ્વાધ્યાય 7.2નો ઉકેલ પણ જોઈશું. ફ્રેન્ડ્સ, હજી પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારા વિડીયો પસંદ આવે તો એને લાઈક કરજો અને મારા વિડીયોને શેર કરજો, જેથી બીજા વિદ્યાર્થી મિત્રોને લાભ થાય. હવે આપણે જોઈશું અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ કેવી રીતે શોધવું. તો એના માટે આપણે લઈશું સ્વાધ્યાય 7.2નો પ્રશ્ન 1. તો એમાં તમને આપ્યું છે કે નીચે આપેલ દરેક સંખ્યાનું ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. તો એનો પહેલો દાખલો આપ્યો છે 64. હવે અહીં તમારે જ શું કરવાનું છે કે જવાબ જ્યારે પણ લખો ત્યારે 64 જે રકમ આપી છે એને એમને એમ લખી દો. અને તમે યાદ હશે કે આપણે વર્ગ વાળી જે આપણે વર્ગ અને વર્ગમૂળમાં પણ જોયું હતું, અગાઉના વિડીયોમાં પણ આપણે આ રીતે જોઈ છે કે અવયવ કેવી રીતે પાડવા. ચલો, તો 64, હવે 64ને આપણે શું કરીશું, અવિભાજ્ય અવયવી. તો આ રીત એની આપણે વાપરવી પડશે. તો શરૂઆત કરીશું 2થી. તો શું આવશે કે 32. જો 64ને 2 વડે ભાગીશું તો 32. ચલો, 32ને 2 વડે ભાગીએ તો 16. 16ને 2 વડે ભાગીએ તો 8. 8ને 2 વડે ભાગીએ તો 4. 4ને 2 વડે ભાગીએ તો 2. અને 2ને 2 વડે ભાગીએ તો 1. હવે 1 આવ્યું એટલે પૂર્ણ થઈ ગયું. ચલો, તો જે જવાબ આવ્યો છે એને ગુણાકાર સ્વરૂપે લખી દઈએ. તો કે અહીંયા 6 વખત 2 આવેલા છે. ચલો, તો હવે અહીંયા જોડકા બનાવી દો કે 3-3ના જોડકા આપણે બનાવવા પડશે. તો તેથી અહીંયા આપણે લખી શકીએ કે 64. ચલો, હવે 64નું આપણે શું કરવાનું છે, ઘનમૂળ શોધવાનું છે. તો એના માટેની નિશાની હવે યાદ રાખજો. આ રીતે કરીશું તો વર્ગમૂળ થશે અને અહીંયા 3 લખીશું તો એ શું થઈ જશે, ઘનમૂળ. ચલો, તો એ હવે તમને પછી આપણે સમજાવું છું. ચલો, તો અહીંયા શું થશે, 2નો ઘન ગુણ્યા અહીંયા પણ શું થશે, 2નો ઘન. ચલો, તો હવે આપણે એનું વર્ગમૂળ શોધીએ. તો કે 64, ચલો સોરી, ઘનમૂળ શોધીએ. ચલો, તો હવે એના ઉપર વર્ગમૂળની નિશાની અને આ જે 2 પાંખા છે એની વચ્ચે 3 લખી દઈશું તો આ શું થઈ જશે, આપણું ઘનમૂળ. ચલો, તો હવે જ્યારે ઘનમૂળ તમે કરો છો તો સામે જેટલા ઘન છે એ ઘનવાળી ઘાત જતી રહેશે, એટલે કે 2ની 3 ઘાત જતી રહેશે. ચલો, તો અહીંયા શું વચ્ચે, અહીંયા પણ 2ની 3 ઘાત જતી રહેશે અને વચ્ચે 2. ચલો, તો તેથી હવે આગળ જોઈએ તો કે 64નું ઘનમૂળ બરાબર 2 × 2 = 4. તો આ તમારો જવાબ થઈ ગયો. એટલે કે 64નું તમે ઘનમૂળ શોધો તો જવાબ 4 આવશે. એટલે હવે 4ને તમે 3 વખત ગુણશો તો પાછો જવાબ 64 આવશે. હજી આપણે વધુ એક ઉદાહરણ લઈએ. જોઈએ બીજો દાખલો. 512 આપ્યા છે તો જવાબમાં આપણે શું લખીશું કે અહીં, ચલો, 512 બરાબર. ચલો, એના આપણે અવયવ શોધી લે. તો અહીંયા શું થશે, તો કે 512. ચલો, હવે 512ને 2 વડે ભાગવાનું પ્રયત્ન કરીએ. જો 2 વડે ના ભગાય તો 3 વડે, 3 વડે ના ભગાય તો 5, પછી 7, 11, 13, 17, 19, એ રીતે તમને યાદ હોવા જોઈએ. ચલો, તો 2થી આપણે જોઈ જોઈએ. તો કે 512 / 2, તો કે 2 × 2 = 4. તો અહીંયા શું વધશે, 11, 2 × 5 = 10, અહીંયા 12, 2 × 6 = 12. તો અહીંયા 256 જવાબ આવે છે. તો તમે આ રીતે પણ અહીંયા લખી શકો છો. હવે આપણે જોઈએ આગળ. તો કે 256ને 2 વડે ભાગતા, ચલો, તો અહીંયા એ રીતે આપણે ભાગાકાર કરીએ તો શું થશે, તો કે 256 / 2, તો 2 × 1 = 2, 5 આવ્યા, 2 × 2 = 4, અહીંયા 1 × 16 એટલે કે 128. ચલો, તો હવે 2 વડે હજી પણ ભગાશે, કેમ કે એકમનો અંક 8 છે એટલે 2 વડે ભગાશે. તો અહીંયા આવશે 64, હજી આપણે ભાગીએ તો 32, હજી ભાગીએ તો 16. ચલો, હજી આગળ વધીએ તો અહીંયા 8 આવશે. અહીંયા 8ને 2 વડે ભાગતા 4, 4ને 2 વડે ભાગતા 2, અને 2ને 2 વડે ભાગતા 1 આવશે. ચલો, તો હવે કેટલા આવ્યા છે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 વખત આવ્યા છે. તો એને ગુણાકારમાં આપણે સ્વરૂપે લખી દઈએ. ચલો, તો અહીંયા 3, આ 4, આ 5, આ 6, આ 7, આ 8 અને 9 વખત મેં 2 નો ગુણાકાર કર્યો. ચલો, 3 3નું જોડકું, અહીંયા 3 અને અહીંયા 3, એટલે કુલ તમને 3 જોડકા મળ્યા. ચલો, તેથી અહીંયા આપણે લખી શકીએ કે 512 = 2નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 2નો
ઘન. ચલો હવે આપણે ઘનમૂળ શોધવાનું છે, એટલા માટે શું કરીશું, પહેલાં આપણે વર્ગમૂળની નિશાની અહીંયા 3 અને જે સંખ્યા આપી છે 512 બરાબર. ચલો તો અહીંયા શું થશે, ઘાત નીકળી જશે એટલે કે વચ્ચે 2, અહીંયા 3 ઘાત નીકળી જશે એટલે કે 2, અહીંયા ઘાતમાં 3 છે નીકળી જશે એટલે કે 2 વધશે. ચલો તો હવે આપણું ઘનમૂળ કેટલું મળ્યું, તો કે અહીંયા 512નું ઘનમૂળ બરાબર 2 × 4, 4 × 2, 8. તો આ તમારો જવાબ થયો. હવે આ જ રીતનો ઉપયોગ કરી સ્વાધ્યાયના બાકીના દાખલા તમારા માટે હોમવર્કમાં. હવે પ્રશ્ન 2 એ ખરા ખોટા છે. હવે આપણે જે માહિતી આપણે અગાઉના વિડીયોમાં આ વિડીયોની અંદર જે જોઈએ એના આધારે ખરા ખોટાનો પ્રશ્ન તમારે જાતે કરવાનો છે. હવે પ્રશ્ન 3માં અનુમાન કરી ઘનમૂળ શોધવા માટેની વાત કરેલી છે, તો પ્રશ્ન 3ને સમજવા માટે આપણે લઈશું ઉદાહરણ. તો અહીંયા મેં લખ્યું છે કે અનુમાન કરીને 17576નું ઘનમૂળ શોધો. તો એના માટે હવે આપણે એનો ઉકેલ જોઈએ, એની રીત જોઈએ. તો સૌ પ્રથમ આપણું અહીંયા શું આપ્યું છે, તો કે અહીં 17576 આપેલા છે. હવે અહીંયા તમારે જૂથ બનાવવા પડશે, એટલે કે 3-3ના જૂથ બનાવવાના રહેશે અને શરૂઆત તમારે આ બાજુ એટલે કે જમણી બાજુથી શરૂઆત કરવી પડશે. તો અહીંથી તમે જોશો તો કે 1, 2 અને 3, તો આ એક જૂથ બન્યું. હવે આ બાજુ તો 2 સંખ્યા જ છે એટલા માટે એનું પણ એક જૂથ બની જશે, ભલે 3 ના હોય. જેટલી સંખ્યા હોય, જો 3 હોય તો 3નું, 4 હોય તો 3નું બનાવી અને પછી 1નું બનાવવાનું રહેશે, પણ આપણે વધામાં વધુ 3 લઈ શકીએ. ચલો તો અહીં આપણે જોઈએ તો કે પહેલું આપણે જોઈએ હવે તો કે 576માં તમે જોઈ શકો, 576માં એકમનો અંક કયો છે, તો કે એકમનો અંક 6 છે. તેથી તેનું આપણે શું કરીશું, ઘનમૂળ કરતાં, તમને યાદ હશે મેં નોંધ તમને કરાવી હતી, ઘનમૂળ કરતાં મળતો એકમનો અંક એ કયો હશે, તો કે એકમનો અંક 6 હશે. ચલો તો હવે તમે જોઈ શકો એટલે કે 576નું જો આપણે ઘનમૂળ કરીએ તો એ એકમનો અંક તો 6 જ હશે. હવે જોઈએ 17, તો બીજા નંબરનું સ્ટેપ જોઈએ, તો કે 17 એ કયા ઘનની વચ્ચે આવે છે, તો તમે જોઈ શકો કે 2નો ઘન શું થાય, 8, અને 3નો ઘન 27, એટલે કે 2ના ઘન અને 27 3ના ઘનની વચ્ચે આવશે. એટલે કે અહીંયા લખીએ કે 2નો ઘન બરાબર 8 અને 3નો ઘન બરાબર 27ની વચ્ચે આવે છે. ચલો હવે તમે જુઓ કોની નજીકમાં થાય, તો કે 8માં 9 ઉમેરીએ તો 17 થાય, જ્યારે 17માં 10 ઉમેરીએ તો 27 થાય. એનો મતલબ એવો છે કે 2ની નજીક હશે. તો માટે દશકનો અંક શું થશે, અહીંયા દશકનો અંક 2 આવશે. ચલો તો અહીંયા તમારો અહીંયા આપણે સોરી લખવાનું રહી ગયું, દશકનો અંક શું આવશે, 2 આવશે. તો તેથી આપણે હવે લખી શકીએ કે કોનું ઘનમૂળ કરવાનું હતું, 17000, એટલે કે ઘનમૂળ 17576. ચલો તો અહીંયા તમારો એકમનો અંક 6 અને દશકનો અંક 2, તો તમે અનુમાન કરી શકો કે આની નજીકમાં હશે, એટલા માટે આપણે આને આ રીતે લખી શકીએ અથવા એક્ઝેક્ટ પણ આવી જાય તો આ તમારો જવાબ થશે. તો હજુ આપણે એક વધુ ઉદાહરણ લઈએ જેથી તમને હવે અનુમાન કરીને ઘનમૂળ કેવી રીતે શોધવું એનો ખ્યાલ આવી જશે. હવે આ જે દાખલો છે એ પ્રશ્ન 3માં પૂછાયેલો છે, એટલે પ્રશ્ન 3ની અંદર કુલ 4 દાખલા છે, એમાંનો એક દાખલો હું લઉં છું. ચલો તો અહીંયા અનુમાન કરીને 4913નું ઘનમૂળ શોધો. તો સૌ પ્રથમ આપણે જે રકમ આપી છે એ લખી દઈએ કે અહીં 4913. ચલો તો હવે શું કરીશું, જૂથ બનાવવાનું જમણી બાજુથી, તો કે 3નું બનશે અને અહીંયા તો એક જ સંખ્યા માટે 1નું જૂથ બનશે. ચલો તો પહેલું સ્ટેપ, તો કે હવે અહીંયા તમે જુઓ કે 913માં એકમનો અંક કયો છે, 3. તો 913નું આપણે ઘનમૂળ કરીએ એનો મતલબ શું થશે, ઘનમૂળ કરીએ તો 3નું ઘનમૂળ શું થશે, 7 આવશે.
ચલો તો આ તમારું થઈ ગયું એકમ, શું થશે, સાત ઘનમૂળ, એટલે કે ઘનમૂળ કરતાં એકમનો અંક કેવો આવશે, એકમનો અંક સાત હશે. ચલો તો આ થઈ ગયો તમારો એકમનો અંક મળી ગયો. હવે બીજું જૂથ જોઈએ તો કે અહીં ચાર એ કોની જોડે છે, તો કે એકનો ઘન એટલે કે એક, અને અહીંયા બેનો ઘન એટલે કે આઠ. તમે જોઈ શકો કે આની વચ્ચે છે, ની વચ્ચે આવેલો છે. ચલો તો આમાંથી જે નાનું હોય એને આપણે લઈ લેવાનું, તો એક એ નાનો છે, તો અહીં શું લખીશું, એક એ નાનો છે, નાની સંખ્યા છે, માટે ચારનું આપણે ઘનમૂળ કરતા, તો કે ચારનું ઘનમૂળ કરતા દશકનો, એટલે કે ચારની જગ્યાએ આપણે એવું કરી દઈએ કે માટે દશકનો અંક, માટે દશકનો અંક કયો આવશે, એક આવશે. ચલો આપણે વધુ લખવું નથી, તેથી ચલો હવે આપણે ઘનમૂળ કોનું કરવાનું છે, 4913, તો એનું ઘનમૂળ 4913. ચલો દશકનો અંક એક અને એકમનો અંક 17, તો આ તમારો જવાબ થશે. હવે આ જવાબની સાથે આપણો સ્વાધ્યાય અહીં પૂર્ણ થાય છે. હવે સ્વાધ્યાયની અંદર પ્રશ્ન 3 જે છે એના દાખલા, જે બાકીના દાખલા છે એ તમારા માટે હોમવર્કમાં. હવે આ સ્વાધ્યાય પૂર્ણ થવાની સાથે આપણું પ્રકરણ પણ પૂર્ણ થાય છે. ફ્રેન્ડ્સ, મારી કરેલી મહેનત જો તમને ક્યાંય પણ ઉપયોગી થતી હોય, યુઝફુલ થતી હોય, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મારા વિડીયો પસંદ આવે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને મારા વિડીયોને શેર કરો જેથી બીજા બાળકો પણ લાભ લઈ શકે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવું પ્રકરણ જોઈશું, પ્રકરણ 8, રાશિઓની તુલના, અને આ પ્રકરણ તમારા માટે ખૂબ જ અગત્યનું છે. આ વિડીયોની અંદર આટલું જ, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. થેન્ક યુ વેરી મચ.